सूरत जिल्लामां सौथी वधु परप्रांतीय वस्ती धरावता पलसाणा तालुकामां अंदाजित 10 लाखथी वधु उत्तर भारत बिहार तेमज अन्य राज्यमांथी आवी रोजी रोटी माटे आवी व्यवस्था होय छे। उत्तर भारतीयोनो सौथी पवित्र तहेवार गणाता छठ पूजा छेल्लां केटलाक वर्षथी अहीं धामधूमथी उजवता जोवा मळे छे। पलसाणा तालुकामांथी मुख्य पसार थती 4 થી વધુ ઉકાઈ ડાબા કાંઠાની માઇનોર કેનાલ કિનારે લાખોની સંખ્યામાં પરપ્રાંતી પરિવારે છઠ પૂજાની ધામધૂમથી ઉજવણી કરી હતી। 5 નવેમ્બરે સ્નાન કરી ખાઈ છઠ પર્વનો પ્રારંભ કરવામાં આવ્યો। મહાપર્વ 4 દિવસ સુધી ચાલે છે। ઉપવાસમાં 36 કલાકનો નિર્જળા વ્રત રાખવામાં આવે છે। નાય ખાય પછી 6 નવેમ્બર 2024ના ખરના છે। છઠ પૂજાના સાંજનું અધર્ય 7 નવેમ્બર અને 8 નવેમ્બરે ઉગતા સૂર્યને અધર્ય આપવામાં આવશે, પછી પારણા કરવામાં આવશે। પોતાના સંતાનોના દીર્ઘાયુ માટે છઠની દિવસે આઠમતા સૂર્યની પૂજા કરી સાતમના દિવસે ઉગતા સૂર્યને પાણીમાં ઊભા રહી પૂજા કરવામાં આવે છે। છઠના કિરાત સૂર્યનારાયણ પૂજા અર્ચના ભજન કરવામાં આવે છે। ઉત્તર ભારતીય દ્વારા તહેવારને નવા વર્ષ જેટલું મહત્વ આપવામાં આવે છે। બારડોલી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, વડોદરા નગરપાલિકાના અંકુરભાઈ દેસાઈ આગેવાનોએ છઠ પૂજામાં હાજરી આપી હતી। બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં આજરોજ કડોદરા ખાતે છઠ પૂજાના કાર્યક્રમમાં અમે સૌ અહીં ઉપસ્થિત છીએ। આ છઠ પૂજાના 4 દિવસ સુધી ભાઈઓ બહેનો વ્રત કરે છે, ઉપવાસ કરે છે અને આજે ડૂબતા સૂર્યની પૂજા કરે છે અને આવતીકાલે 7મના દિવસે સવારે સૂર્યનારાયણ ભગવાન જ્યારે ઉગે છે ત્યારે ઉગતા સૂર્યની પણ પૂજા કરશે। આજે આમ છેલ્લા 12 વર્ષથી આ કાર્યક્રમમાં હું આવું છું, પરંતુ આ વર્ષે જોતા ખૂબ મોટા પ્રમાણમાં આજે આ કડોદરા ખાતે છઠ પૂજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે અને સૌ મિત્રો પરિવારો ઉપર આ છઠ માતાજીની કૃપા હર હંમેશ રહે એવી વિનંતી પણ કરું છું અને સૌ મિત્ર મંડળને ભાઈઓ બહેનોને છઠ પૂજાની ખૂબ ખૂબ શુભકામના। સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 ન્યૂઝ, પલસાણા। અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે।